हेलो फ्रेंड्स, जय श्री कृष्ण बधाने। सुमिता किचन कोर्नर में तमारुं स्वागत है। आज आपणे बनावीशुं हाथलाना थोરના ફીંડલાનું જ્યુસ। तो आ ज्यूस पीवामां खूब ज गुणकारी है। जो लोहीनी टकावारी घटी गई होय अने हीमोग्लोबिननी खामी होय तो आ ज्यूस पीवाथी लोहीनी टकावारी खूब ज झड़पथी वधे छे। અને સાથે સાથે સ્કિનની પ્રોબ્લેમ હોય, વાળની પ્રોબ્લેમ હોય તો પણ આ જ્યુસથી ફાયદો મળે છે। તો ચાલો બનાવીએ એકદમ ગુણકારી એવું હાથલાના ફીંડલાનું જ્યુસ। જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો। તો હાથલાના થોરનો જ્યુસ બનાવવા માટે આપણે થોર ઉપર જે આ રીતે ફ્રૂટ હોય છે તે લીધું છે। તો અત્યારે આપણે માર્કેટમાં જે કાંટા કાઢેલા ફ્રૂટ્સ મળે છે તે રીતે લીધા છે। અને જો તમે ડાયરેક્ટ આ ફ્રૂટ થોરમાંથી લીધેલું હોય તો કાંટાને બાળીને અથવા તો ચીપિયાની મદદથી કાઢી શકાય છે। તો ટૂંકમાં આપણે આ જ્યુસ બનાવતી વખતે આ ફ્રૂટમાંથી કાંટા કાઢવા ખૂબ જ જરૂરી છે। તો અત્યારે આપણે આ ફ્રૂટ્સને કાંટા કાઢેલા માર્કેટમાં રેડીમેડ મળે તે જ લીધા છે। સાથે સાથે આપણે આ જ્યુસનો સ્વાદ વધારવા માટે એક કીવી લીધું છે, 8 થી 10 ફોદીનાના પાન લીધા છે, મીઠું લીધું છે, સાકરનો ભૂકો અને ચાટ મસાલો। તો હવે જ્યુસ કઈ રીતે બનાવવું તે આપણે જોઈ લેશું। તો સૌથી પહેલાં આપણે આ ફ્રૂટના ઉપરની છાલ કાઢી લેશું। તો આ ફ્રૂટમાંથી કાંટા ઓલરેડી કાઢેલા છે તો આપણે ઉપરથી પાતળી છાલ કાઢી લેશું। અને ફ્રૂટ લેતી વખતે ફ્રૂટ થોડું પાકેલું હોય તેવું જ પસંદ કરવાનું। તો આ રીતે આપણે બધા ફ્રૂટની છાલ કાઢી લેશું। સાથે સાથે આપણે કીવીની પણ છાલ કાઢી લેવાની છે। તો કીવીનું ફ્રૂટ ખાવાથી પણ ઘણા ફાયદા થાય છે, તેનાથી પણ લોહીના ટકા ખૂબ જ ઝડપથી વધે છે। તો અત્યારે આપણે જ્યુસમાં કીવીનો પણ ઉપયોગ કરશું। તો આ હાથલાના ફીંડલા થોડા ટેસ્ટમાં ગળ્યા હોય છે અને આ કીવી ખાટું હોય છે, તો એકદમ સરસ ખાટું મીઠું જ્યુસ તૈયાર થશે। તો આપણે બંને ફ્રૂટની છાલ કાઢી લીધી છે, હવે તેને આપણે નાના ટુકડા કરી લેશું। સાથે સાથે આ જ્યુસનો ટેસ્ટ વધારવા માટે 8 થી 10 ફોદીનાના પાન એડ કરશું, 1.5 ચમચી ખડી સાકરનો ભૂકો એડ કરશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, 1/2 ચમચી ચાટ મસાલો એડ કરશું। હવે આ બધી સામગ્રીને આપણે બ્લેન્ડિંગ જારમાં લઈ લેશું। તો આટલી ક્વોન્ટિટીથી 3 ગ્લાસ જ્યુસ બનીને તૈયાર થશે। સાથે સાથે અડધો ગ્લાસ પાણી એડ કરશું અને પલ્સ મોડ ઉપર તેને બ્લેન્ડ કરી લેશું। તો આ રીતે આપણું જ્યુસ બનીને તૈયાર છે। તો અત્યારે આપણું જ્યુસ બનીને તૈયાર છે, પણ તેને આપણે થોડું ગાળી લેશું જેથી કરીને તેમાં કોઈ બીનો ભાગ હોય તે ઇઝીલી નીકળી જાય। તો આ જ્યુસમાંથી બી કાઢવા ખૂબ જ જરૂરી છે, તે થોડું પાચનમાં નુકસાન કરે છે। તો આ રીતે જ્યુસને ગાળવાથી બધા બી ઇઝીલી નીકળી જશે। તો આ રીતે આપણે જ્યુસને ગાળી લીધું છે અને બીને આપણે ડિસ્કાર્ડ કરવાના છે। તો થોડું પાણી એડ કરીને આપણે થોડું પલ્પનો ભાગ હોય તે કાઢી લેશું। સાથે સાથે 2 ગ્લાસ ઠંડુ પાણી એડ કરીને જ્યુસને થોડું પાતળું કરી લેશું। તો આ જ્યુસ પીવાથી હિમોગ્લોબિનની કમી ખૂબ જ ઝડપથી દૂર થાય છે। તો આ જ્યુસનું સેવન દિવસમાં 1 જ ગ્લાસ કરવાનું છે। તો આ ફ્રૂટની તાસીર થોડી ગરમ હોય છે, તો આખા દિવસમાં 1 ગ્લાસ જ્યુસનું સેવન કરવાનું છે। તો આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે। છેલ્લે આપણે ફોદીનાના પાનથી જ્યુસને ગાર્નિશ કરશું। તો ફ્રેન્ડ્સ, તમારે આ જ્યુસ પીવું ખૂબ જ જરૂરી હોય અને તમને તેનો ટેસ્ટ પસંદ ન હોય તો મારી રીતે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, તમને પણ આ ટેસ્ટ ખૂબ જ ભાવશે। તો ફ્રેન્ડ્સ, તમને આ જ્યુસની રેસીપી પસંદ આવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો। અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે। બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે। થેન્ક યુ ફોર વોચિંગ। ફ્રેન્ડ્સ, તમને
તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ.